નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમે છો અમિત તન્ના સાથે. મિત્રો ફરી એક વખત આપણે આપણા રેગ્યુલર ચેપ્ટર્સમાં આગળ વધવા જઈ રહ્યા છીએ. મિત્રો આમ તો ઘણા સમય પછી મળવાનું થયું, કારણ કે વચ્ચે તમારી બાકીની સિરીઝ ચાલુ હતી, એમાં વ્યસ્ત હતો. મિત્રો આજે આપણે ચેપ્ટર નંબર 8માં આગળ વધવાનું છે. મિત્રો ચેપ્ટર નંબર 8માં આપણે આદિકોષ કેન્દ્રીય કોષ અને સુકોષ કેન્દ્રીય કોષનો અભ્યાસ તો કરી લીધો. હવે આપણે તેની અંગિકાઓનો અભ્યાસ તરફ શરૂઆત કરીએ. તો મિત્રો સૌપ્રથમ આજની અંગિકા છે કોષરસપટલ. તેની વાતમાં આગળ વધીએ તો મિત્રો કોષરસપટલ છે વનસ્પતિ કોષ, પ્રાણી કોષ બંને પ્રકારના કોષમાં જોવા મળે. બીજી વસ્તુ કે 1950માં જ્યારે ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપની શોધ થઈ પછી કોષરસપટલની વિસ્તૃત સંરચનાનો અભ્યાસ શક્ય બન્યો. ત્યાં સુધી તો કોષરસપટલની માહિતી કોઈને ખ્યાલ જ નહોતી. ત્યારબાદ મિત્રો મનુષ્યના રક્તકણના કોષરસપટલનો અભ્યાસ થયો અને તેને આધારે વૈજ્ઞાનિકોને તેની સંભવિત રચનાની જાણકારી પ્રાપ્ત થઈ. એટલે કે તેમાં કઈ કઈ રચનાઓ રહેલી છે, ક્યાં ક્યાં રાસાયણિક બંધારણીય ઘટકો રહેલા છે, એ બધી માહિતી પછીથી ખબર પડી. બરાબર છે. એમાં આપણે એવું કહી શકીએ કે કોષરસપટલ છે ને એ આમ તો લિપિડની બનેલી રચના છે, જે દ્વિસ્તરીય રચના છે. એટલે કે તેમાં લિપિડના અણુઓ બે સ્તરમાં ગોઠવાયેલા હોય છે. આગળ આપણે આકૃતિ જોઈશું તે ડિટેલ સમજશું, પરંતુ ખાસ યાદ રાખવાનું છે કે જે કોષરસપટલ છે તે મુખ્યત્વે લિપિડની બનેલી રચના છે. બરાબર છે. તેના બંધારણીય ઘટકની વાતમાં આગળ વધીએ તો તેમાં જે લિપિડનો મુખ્ય ઘટક છે તે ફોસ્ફોગ્લિસરાઇડ છે. બરાબર છે. ટૂંકમાં જો વિકલ્પના પ્રશ્ન તરીકે પૂછે કે કોષરસપટલના બંધારણમાં લિપિડના મુખ્ય ઘટક તરીકે શું હોય તો તે છે ફોસ્ફોગ્લિસરાઇડ. બરાબર છે. એ ઉપરાંત મિત્રો તેમાં લિપિડની ગોઠવણીની વાત કરીએ તો તેમાં લિપિડના એક આખો અણુ છે તે બે ભાગ ધરાવે છે, શીર્ષ ભાગ અને પુચ્છ ભાગ. જે શીર્ષ ભાગ છે તે ધ્રુવીય હશે, એટલે કે પાણી પ્રત્યે આકર્ષણ ધરાવતું હશે, એટલે જલાનુરાગી ભાગ કહીશું. જ્યારે પૂંછડીનો ભાગ છે તે અધ્રુવીય ભાગ છે, જે પાણી પ્રત્યે આકર્ષણ ધરાવતો નથી, એટલે આપણે શું કહીશું તેને જલ વિતરાગી ભાગ. બરાબર છે. તમે ઇમેજમાં એનો અણુ જોઈ શકો છો. તો આ એ અણુનો શીર્ષ ભાગ છે જે જલાનુરાગી ભાગ છે, અને પૂંછડીનો ભાગ છે જે અધ્રુવીય છે, જે જલ વિતરાગી ભાગ કહેવાય. બરાબર છે. પ્રોટીનના અણુની વાત કરીએ તો તેમાં અંતર્ગત અને બહિર્ગત એ રીતે પણ પ્રોટીન રહેલું છે. એટલે કે જે પ્રોટીન છે જો એ એની અંદર ખૂંપેલી અવસ્થામાં હોય તો તેને અંતર્ગત પ્રોટીન કહેવાય, અને બહાર સપાટી પર રહેલું હોય તો તેને બહિર્ગત પ્રોટીન કહેવાશે. આગળ એની રચના સમજશું. બરાબર છે. ટૂંકમાં જ્યારે કોષરસપટલના સ્તરની વાત કરીએ તો ત્યારે આપણને આ પ્રકારના ઘટકોની માહિતી મળે. બરાબર છે. અને મિત્રો ત્યારબાદ જૈવ રાસાયણિક સંશોધનો થયા અને તેના આધારે કન્ફર્મ સ્પષ્ટ જાણવા મળ્યું કે કોષરસપટલમાં પ્રોટીન અને કાર્બોદિતની હાજરી પણ હોય છે. એટલે આપણે એની આકૃતિનો અભ્યાસ કરીએ તો તેમાં તમે જોઈ શકો છો કે જે કોષરસપટલ છે તેમાં દ્વિસ્તરીય લિપિડના અણુઓ ગોઠવાયેલા છે. બરાબર છે. એ ઉપરાંત તેમાં કાર્બોદિત અને પ્રોટીનના અણુઓ પણ છે. જે વચ્ચે વચ્ચે છે જે તમે જુઓ છો તે અંતર્ગત પ્રોટીન છે, જે સંપૂર્ણપણે અથવા તો અંશતઃ અંદર ખૂંપેલા છે. જ્યારે સપાટી ઉપર રહેલું છે તે બહિર્ગત પ્રોટીન છે. બરાબર છે. અને કાર્બોદિતના અણુઓ પણ આ રીતે લિપિડ અથવા તો પ્રોટીન સાથે એટેચ થયેલા હોય. ક્લિયર? હવે મિત્રો ફાઇનલ શું થશે તો કે જ્યારે કોષરસપટલનું રાસાયણિક બંધારણ શું હોય અથવા તો રાસાયણિક બંધારણીય ઘટકો કયા છે એની જો ચર્ચા કરવાની થાય અથવા એવો પ્રશ્ન પૂછે તો એમાં તમારે 3 નામ આપવા પડે. લિપિડ મુખ્ય ઘટક છે જ, વધારામાં પ્રોટીન અને કાર્બોદિત થશે. ક્લિયર? આગળ વાત કરીએ મિત્રો તો જુદા જુદા કોષો જે હોય તેમાં લિપિડ અને પ્રોટીનનું પ્રમાણ જુદું જુદું હોય છે. દાખલા તરીકે મનુષ્યના રક્તકણના ઉદાહરણથી વાત કરીએ તો મનુષ્યના રક્તકણના પટલમાં જે પ્રોટીન છે તે 52% જેટલું હોય અને લિપિડનો ભાગ 40% જેટલો હોય છે. બરાબર છે. તો એ એવું સૂચવે છે કે અલગ અલગ કોષોમાં તેનું પ્રમાણ જુદું જુદું હોય. ક્લિયર? મિત્રો એ ઉપરાંત આપણે આગળ વાત કરીએ તો જે કોષનો સ્તર છે એને આપણે એક ઇમેજ જોઈ તો એ ઇમેજ જે છે એ આપણું સર્વ સ્વીકૃત મોડેલ છે. એટલે કે વિશ્વમાં વૈજ્ઞાનિકોએ ઘણા બધા અભ્યાસો કર્યા અને અભ્યાસોને અંતે તેમને એવું જાણવા મળ્યું કે આ રીતે દ્વિસ્તરીય લિપિડની રચના છે, તેમાં વચ્ચે વચ્ચે અને બહારના ભાગે પ્રોટીન રહેલું છે
અને કાર્બોદિતની ગોઠવણી પણ થયેલી છે. અને તેમને આધારે ઈસવીસન 1972 મિત્રો ખાસ સાલ યાદ રાખજો, 1972 સિંગર અને નિકોલસન આ બે વૈજ્ઞાનિકોએ ષરસપટલનું આ સર્વ સ્વીકૃત મોડેલ આપ્યું, જે તમે ઇમેજમાં જોઈ શકો છો. અને આ મોડેલ એને ફ્લુઇડ મોઝેઇક મોડેલના નામથી ઓળખવામાં આવે છે. ક્લિયર મિત્રો, તમારે ખાસ વિકલ્પ માટે યાદ રાખવાનું છે ષરસપટલનું સર્વ સ્વીકૃત મોડેલ એટલે ફ્લુઇડ મોઝેઇક મોડેલ. બરાબર, કોણે આપ્યું? સિંગર અને નિકોલસને. અને 1972 સાલમાં તેની રજૂઆત કરવામાં આવી. બરાબર, આગળ વાત કરીએ મિત્રો, કોષરસ સ્તર છે તેની તરલતાને આધારે તેના કાર્યોની ચર્ચા કરીએ તો એ પહેલા ખાસ સમજવું પડે કે તરલતા એટલે શું. ક્લિયર? તો મિત્રો જે લિપિડ છે ને એ અર્ધ તરલ પ્રકૃતિ દર્શાવે છે. બરાબર છે, એટલે કે મૂવિંગ પોઝિશનમાં રહેતું હોય, સરળતાથી પોતે મૂવ થઈ શકતું હોય, હલી ચલી શકતું હોય. તો તેને કારણે તેની દ્વિસ્તરીય જે ગોઠવણી બને છે તેમાં જે અંદરના ભાગે પ્રોટીન રહેલું હોય એ પણ પાર્શ્વીય ગતિ કરે. પાર્શ્વ એટલે સાઈડનો ભાગ. બરાબર છે, તો પ્રોટીન પણ પાર્શ્વીય ગતિ કરતું હોય છે, એટલે ઉપર અને નીચે નહીં પરંતુ સાઈડના ભાગે પ્રોટીન ગતિ કરતું હોય. તો આ એની તરલતા થઈ. તો તરલતાના આધારે તેના કાર્યોની ચર્ચા કરીએ તો અહીં 5 કાર્યો તમને દર્શાવેલા છે. કોષ વૃદ્ધિ એટલે કે કોષમાં વધારો થવો, ત્યારબાદ કોષ વિભાજનની ક્રિયા એટલે કે એકમાંથી 2 કોષ બનવા, ત્યારબાદ કોઈ દ્રવ્યનો સ્ત્રાવ કરવો, એ ઉપરાંત કોઈ બહારના કોઈ દ્રવ્યને કે કોઈ બેક્ટેરિયા છે કે કોઈ ઘટકો છે એને અંતઃભક્ષણ કરવું, અને છેલ્લે આંતરકોષીય જોડાણનું નિર્માણ કરવું એટલે કે 2 કોષ વચ્ચેનું જોડાણ કરવું. આ દરેકે દરેક જે કાર્યો છે તે કોષરસ સ્તરની તરલતાને આધારે શક્ય બન્યા છે. ક્લિયર? એટલે કે લિપિડનું જે બેવડું સ્તર છે અને પ્રોટીનની જે બાહ્ય કે અંતરરચના છે તે સાથે મળીને આ ચોક્કસ કાર્યો કરે છે. ક્લિયર? તો મિત્રો આ પણ તમારે વિકલ્પ માટે ખાસ યાદ રાખવું જરૂરી છે. ક્લિયર? અને મિત્રો હવે વાત કરીએ બહુ અગત્યના ઘટકની, તો તે છે સૌથી મહત્વનું કાર્ય. તો મિત્રો આપણે ખ્યાલ જ છે, આપણે જ્યારે આકૃતિઓનો અભ્યાસ કર્યો ત્યારે પણ આપણે વાત કરી હતી કે જે કોષરસ સ્તર છે એ કોષરસ સ્તર અર્ધ પ્રવેશશીલ પટલ છે, અથવા બીજું નામ આપણે કહેલું હતું પસંદગીમાન પ્રવેશશીલ પટલ. ક્લિયર? તો મિત્રો 2 શબ્દ યાદ રાખશું, અર્ધ પ્રવેશશીલ પટલ અને પસંદગીમાન પ્રવેશશીલ પટલ. મિત્રો આપણે ત્યારે વાત કરી હતી, પેલા ફટાફટ જોઈ લે. ત્યારે આપણે એવું કહેલું હતું કે કોષરસ પટલ એટલે કે જે કોષરસ સ્તર છે તે કોષની અંદર આવતા કે કોષની બહાર જતા દ્રવ્યોના વહનનું નિયમન કરે છે. એટલે કે કયા દ્રવ્યને આવવા દેવા અને કોને બહાર જવા દેવા, કોને આવતા અટકાવવા એ પણ નિયમન તે કરશે. અને વધારામાં કેટલા જથ્થામાં આવન જાવન થવા દેવી એનું પણ નિયમન તે કરશે. ટૂંકમાં કોષની અંદર આવતા કે બહાર જતા દ્રવ્યોના વહનનું સંપૂર્ણપણે જે નિયંત્રણ થાય છે, જે નિયમન છે તે કોષરસ પટલ કરે છે. બરાબર છે? તો આ જે કોષરસ પટલ છે તેનું મુખ્ય કાર્ય શું થયું? જે અણુઓનું આરપાર વહન થાય છે એના ઉપર નિયંત્રણ રાખે. તો મિત્રો સૌપ્રથમ પ્રશ્ન થાય કે વહન ખરેખર સરળતાથી થતું હશે? કોઈ કોષની બહાર દ્રવ્યો હોય તો બહાર દ્રવ્યો ઇઝીલી કોષની અંદર આવતા હશે, અથવા તો કોષની અંદરના દ્રવ્યોને બહાર જવું હોય તો ઇઝીલી જઈ શકતા હશે? તો મિત્રો આવા પ્રશ્નોના જવાબ માટે સૌપ્રથમ આપણે વહન કઈ રીતે થાય એની માહિતી મેળવવી પડે. ક્લિયર? તો મિત્રો આ ચાર્ટમાં તમે જોઈ શકો છો કે વહન 3 પ્રકારે થશે. પહેલું છે નિષ્ક્રિય વહન, ત્યારબાદ સાનુકૂલિત પ્રસરણ અને છેલ્લે થશે સક્રિય વહન. મિત્રો અહીં આમ તો જોઈએ ને તો 2 મુખ્ય પ્રકાર થયા, નિષ્ક્રિય વહન અને સક્રિય વહન. પરંતુ સાનુકૂલિત પ્રસરણ છે ને એ બહુ અગત્યનો મુદ્દો છે. એ એટલા માટે કારણ કે જે નિષ્ક્રિય વહન છે ને એને આપણે સાદું પ્રસરણ પણ કહી શકીએ. શું કામ એ આગળ સમજશું. બીજી વસ્તુ કે નિષ્ક્રિય વહન છે તેમાં શક્તિની જરૂર પડતી નથી, એટલે આપણે તેને નિષ્ક્રિય વહન અથવા તો મંદ વહન પણ કહીએ છીએ. જ્યારે સક્રિય વહન એક એવું છે કે જેમાં શક્તિની જરૂર પડે છે. એટલે આ ખાસ યાદ રાખો મિત્રો. ઘણી વખત તફાવતના સ્વરૂપમાં પણ આ પ્રકારના પ્રશ્નો પૂછી શકાતા હોય છે, એટલે એ બાબતે પણ ખાસ ચાયત રાખવી. ક્લિયર? હવે મિત્રો વાત કરીએ સૌપ્રથમ નિષ્ક્રિય વહનની. તો મિત્રો જે નિષ્ક્રિય વહન છે એમાં શું થશે, બાજુમાં તમે ઇમેજમાં પણ જોઈ શકશો કે નિષ્ક્રિય વહનમાં શું થશે. તો કે નિષ્ક્રિય વહનમાં કોઈ એક દ્વિસ્તરીય પડની આસપાસ
અણુઓને વહન પામવું હોય તો અણુઓ છે તે ઇઝીલી વહન પામી જશે, કારણ કે તે લિપિડમાં દ્રાવ્ય હશે. લિપિડમાં દ્રાવ્ય હશે એટલે પટલની આરપાર આરામથી સરળતાથી વહન પામી શકશે. બરાબર છે. અને તે અણુઓ ખાસ પ્રસરણ ઢોળાંશને અનુસરશે. મિત્રો પ્રશ્ન થાય કે પ્રસરણ ઢોળાંશ એટલે શું? તો પ્રસરણ ઢોળાંશ એટલે કે અણુઓ જ્યાં વધુ છે ત્યાંથી જ્યાં ઓછા છે તે તરફ, એટલે કે વધુ સાંદ્રતાથી ઓછી સાંદ્રતા તરફ વહન પામશે. બરાબર છે. અને તેમાં શક્તિની જરૂર પડવાની નથી. ક્લિયર? ખાસ સમજો, અણુઓ જ્યાં વધુ છે ત્યાંથી જ્યાં ઓછા છે તે તરફ વહન પામે તો તેને કહીશું આપણે મંદ વહન અથવા તો નિષ્ક્રિય વહન. મિત્રો પાણીનું પણ એવું છે. બારે પાણી વધારે હોય તો તે પાણી અંદર તરફ ગતિ કરશે. બરાબર છે. કોઈ કોષને તેમાં રાખી દો તો પાણી બહારથી અંદર તરફ ગતિ કરશે. બરાબર છે. અથવા ઘણી વખત એવું બને કે કોઈ ભાગમાં પાણી ભરેલું પડ્યું હોય, કોઈ કોષ ફૂલેલો હોય અને તેને તમે મીઠાવાળા દ્રાવણમાં રાખી દો તો અંદરથી પાણી બહાર આવશે. એટલે કે પાણી જે છે એ પાણી પોતાની વધુ સાંદ્રતાથી ઓછી સાંદ્રતા તરફ ગતિ કરશે. પાણી જ્યાં વધુ હોય ત્યાંથી ઓછા તરફ ગતિ કરશે. પ્રસરણ ઢોળાંશ થયો. બરાબર છે. અને આ જે પાણીની ગતિ છે એને કહીશું આપણે આશ્રુતિ. ક્લિયર? મિત્રો ખાસ યાદ રાખવા જેવો મુદ્દો છે, કારણ કે 12થમાં પણ આ જ વસ્તુને કન્ટિન્યુ કરીશું. બરાબર છે. અત્યારે તો માત્ર બેઝિક વસ્તુ જ સમજાવું છું, 12થમાં ડિટેલમાં આવશે. ટૂંકમાં આપણે શું યાદ રાખવાનું છે? આશ્રુતિ અથવા તો જે મંદ વહન છે એટલે શું? તો કે અણુઓનું વહન એક જગ્યાએથી બીજી જગ્યાએ થાય, પરંતુ ખાસ ધ્યાનમાં રાખવાનું અણુઓ જ્યાં વધુ હોય ત્યાંથી જ્યાં ઓછા હોય તે તરફ વહન પામે તો તેને કહીશું સાદું પ્રસરણ. અને એ જ સાદું પ્રસરણ જો પાણીનું હોય તો તેને કહીશું આપણે આશ્રુતિ. હવે મિત્રો ઘણી વખત એવું બને, અણુઓ એ પ્રકારના છે કે જે લિપિડમાં દ્રાવ્ય નથી, લિપિડમાંથી આરામથી સરળતાથી પસાર થઈ શકતા નથી, વધુથી ઓછા તરફ જ જવું છે, પરંતુ લિપિડને રસ્તો નથી આપતો. તો એવા સમયે એ અણુઓ લિપિડમાં જે અંતર્ગત પ્રોટીન હોય છે એની મદદ લેશે. અને આ અંતર્ગત પ્રોટીન છે તેના વહન માટે હેલ્પફુલ થશે, માટે તેને કહીશું વાહક પ્રોટીન. ક્લિયર? મિત્રો આપણે લખેલું જ છે કે અહીં પ્રસરણના સિદ્ધાંત અનુસાર જ પોતે ગતિ કરશે, પરંતુ ડાયરેક્ટ તેનું વહન થશે નહીં. તેને વહન પામવા માટે એક પ્રોટીન વચ્ચેથી રસ્તો મળશે અને પ્રોટીન તેને વહન માર્ગ બનાવી આપશે અને તે માર્ગ મારફતે અણુનું વહન થશે. બરાબર છે. એટલે કે વાહક પ્રોટીનની જરૂર પડવાની છે. અહીં કોકની મદદથી, કોકે કરેલી અનુકૂળતાને કારણે તેનું વહન થયું, તેને સાનુકૂળતા મળી, એટલા માટે કીધું સાનુકૂલિત પ્રસરણ. બરાબર છે. પ્રોટીને તેને વહન માટેની અનુકૂળતા પૂરી પાડી દીધી, એટલા માટે આપણે તેને કહીશું સાનુકૂલિત પ્રસરણ. બરાબર છે. બંને એક જ પ્રકારનું છે, વધુથી ઓછા તરફ, પરંતુ પહેલામાં ડાયરેક્ટ વહન હતું, આમાં પ્રોટીનની મદદથી વહન થયું. બરાબર છે. બંનેમાંથી એકમાં પણ શક્તિની જરૂર પડવાની નથી. અને હવે ત્રીજું છે તે સક્રિય વહન. સક્રિય વહનમાં હંમેશા ઊંધું હોય છે, એટલે કે અણુઓ જ્યાં ઓછા હોય ત્યાંથી વધુ તરફ જવાની ટ્રાય કરે. બરાબર છે. ખાસ સમજો, અણુઓ જ્યાં ઓછા હોય ત્યાંથી વધુ તરફ જવાની ટ્રાય કરશે. એટલે કે દાખલા તરીકે ઢોળાવ કોઈ હોય, એક ઢાળ હોય, ઢાળ ઉપર કોઈ વસ્તુ રાખી દો તો સરળતાથી નીચે આવી જશે. બરાબર છે. તો શું થયું? વધુથી ઓછા તરફ વહન સરળતાથી થાય. પણ ઊંધું હોય, ઓછાથી વધુ તરફ વહન, નીચેથી ઉપર જવું હોય તો શક્તિ લગાવવી પડશે. બરાબર છે. તે જ રીતે અણુઓને પોતાની ઓછી સાંદ્રતાથી, પોતાના ઓછા જથ્થાથી વધુ સાંદ્રતા તરફ જવું હોય તો શક્તિની જરૂર પડશે. અને શક્તિ કયા સ્વરૂપે હશે? એટીપી, એડિનોસાઇન ટ્રાઇફોસ્ફેટ. બરાબર છે. તો આ શક્તિની જરૂર જેમાં પડે એ સક્રિય વહન. બરાબર છે. સક્રિય વહનમાં ખાસ યાદ રાખવાનું છે, એક તો પ્રસરણ ઢોળાંશને અનુસરવાનો નથી, એટલે કે વધુથી ઓછા તરફ નથી જવાનું, ઓછાથી વધુ તરફ જવાનું. બરાબર. ઓછાથી વધુ તરફ અણુઓની અથવા આયનની ગતિ, આ ખાસ યાદ રાખજો. બરાબર છે. અણુઓની અથવા તો આયનોની ગતિ ઓછી સાંદ્રતાથી વધુ સાંદ્રતા તરફ, અને શક્તિની જરૂર પડે તો તેને કહીશું આપણે સક્રિય વહન. દાખલા તરીકે સોડિયમ પોટેશિયમ પંપ, આ યાદ રાખવું.
આગળ ભણવામાં આવશે, ડિટેલ ત્યાં સમજશું, બરાબર છે. તો મિત્રો આ જે છે એ ષરસપટલના સામાન્ય કાર્યોની વાત થઈ, બરાબર છે. તો મિત્રો સૌપ્રથમ દરેક મુદ્દા સમજાઈ ગયા હશે, લગભગ બહુ સરળ રીતે સમજાવવાનો પ્રયાસ કર્યો છે. મિત્રો બહુ અગત્યનો પ્રશ્ન છે, પરીક્ષામાં પૂછી શકાય એ પ્રકારનો પ્રશ્ન છે, બરાબર છે. તો સૌપ્રથમ આજનો પ્રશ્ન લખી લઈએ. પ્રશ્ન છે આકૃતિ સહ નોંધ લખો ષરસપટલ. ક્લિયર મિત્રો, દરેક મુદ્દા તમારે લખવાના રહેશે. ખાસ યાદ રાખજો, ટેક્સ્ટ બુકમાંથી જે માહિતી છે તે જ બધી માહિતીને અહીં થોડી સરળ રીતે રજૂ કરેલ છે. તો તમે આખા વિડીયોમાં જેટલી નોંધ આપેલ છે એ બધી નોંધ જોઈને પણ લખી લેશો તો આખું એક સારું કન્ટેન્ટ તમારું તૈયાર થઈ જશે. ક્લિયર. તો મિત્રો આજ પૂરતું આપણે આટલું જ રાખીએ છીએ. નેક્સ્ટ લેક્ચરમાં નવી અંગિકા માટે આગળ વધીશું. ત્યાં સુધી વાંચતા રહેજો, તૈયારી કરજો. જય હિન્દ.